Mantap. ચાલુ ગાડીમાં કહેવાય ગયું બગડા બહુ છે યાર તો ફરિયાણા વાળા કોકનો પહેલો ફોન નહીં બીજો ફોન આવ્યો તમારો પહેલો ફોન તમારો આવ્યો પહેલાનો ફોન આવેલો છે.
અમારા પીણા જોતા હોય ને એને બધી ટાઈમ એનો ભગવાન કાકા મગન પાસે 3 લાખ રૂપિયા મળે આપણે વીસ જોતા 30 મળે હા બરફી ખાત દેવો કેમ કાકા હા